Hello everyone, welcome to my YouTube channel. Myself, Professor Maulik R. Joshi, and today's our topic is most important short questions of design of reinforced concrete structure. If you are new on my channel, then it is kindly requested you to subscribe for getting notified for my new uploaded videos. So let's start it. Question number 31. Give the value of maximum spacing of stirrups in design of shear for singly reinforced beam as per IS 456 2000. અહીંયા આગળ આપણને બે સ્ટીરપ્સ વચ્ચેના મેક્સિમમ ડિસ્ટન્સ બાબતે પૂછવામાં આવેલું છે. આપણને ખબર છે એ રીતે સ્ટીરપ્સને એઝ અ શિયર રેન્ફોર્સમેન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને શિયર ફોર્સને રેઝિસ્ટ કરવા માટે બીમની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે. જો સ્ટીરપ્સ વચ્ચેના સ્પેસિંગ બાબતે વાત કરવા જઈએ તો તેની માટે ઓપન કરીશું IS 456 2000 ક્લોઝ નંબર 26.5.1.5 ઓન પેજ નંબર 47. ત્યાં આગળ સ્ટીરપ્સ વચ્ચેના મેક્સિમમ રેન્ફોર્સમેન્ટ માટે કે ક્રાઇટેરિયાઝ આપેલા છે કે જેમાં મેઇનલી 2 પોઈન્ટ્સ આપેલા છે આપણને રિગાર્ડિંગ ધી મેક્સિમમ સ્પેસિંગ ઓફ સ્ટીરપ્સ. તો તેની અંદર ફર્સ્ટ કંઈક આ રીતે છે that the maximum spacing of shear reinforcement measured along the axis of the member shall not exceed 0.75 into small d for the vertical stirrups and small d for inclined stirrups at 45 degree, where small d is the effective depth of the section. મીન્સ કે ફર્સ્ટ ક્રાઇટેરિયાની અંદર આપણને એવું કીધેલું છે કે જે કોઈ બી બે સ્ટીરપ્સ જે છે એ સ્ટીરપ્સ વચ્ચેનું ડિસ્ટન્સ જે છે એ 0.75 ઇન્ટુ ઇફેક્ટિવ ડેપ્થ કરતા વધારે હોવું જોઈએ નહીં. તો ઇન ધી સેન્ટેન્સ લખી દઈએ તો ફર્સ્ટ ઇઝ 0.75 ઇન્ટુ સ્મોલ ડી વેર સ્મોલ ડી ઇઝ ઇફેક્ટિવ ડેપ્થ ઓફ ધ સેક્શન. આગળ ક્રાઇટેરિયાને રીડ કરીએ ફોર સેકન્ડ પોઈન્ટ. આગળ કીધેલું છે that in no case shall be spacing exceeds 300 mm. કોઈ બી સંજોગોની અંદર બે સ્ટીરપ્સ વચ્ચેનું જે ડિસ્ટન્સ છે તે 300 mm કરતા વધારે હોવું જોઈએ નહીં. મેં ઓલરેડી શિયર રેન્ફોર્સમેન્ટની ડિઝાઇન રિલેટેડ વિડીયો અપલોડ કરેલ છે કે જેમાં સ્ટીરપ્સ રિલેટેડ દરેક ક્રાઇટેરિયાની કેલ્ક્યુલેશન્સ બતાવેલી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં અને તમારા વિડીયોની રાઈટ સાઈડ અપર કોર્નરમાં બંને જગ્યાએ બતાવેલી છે. નેક્સ્ટ ઇઝ question number 32. Give the specification for anchorage length of band and hook. આ ક્વેશ્ચનમાં આપણને એન્કરેજ રેન્ફોર્સમેન્ટ બાર માટે બેન્ડ અને હુક વખતેના અલગ અલગ ક્રાઇટેરિયાઝ પૂછવામાં આવેલા છે. તો તેના માટે ઓપન કરશું IS 456 2000 ક્લોઝ નંબર 26.2.2 ઓન પેજ નંબર 43. તો તેની અંદર જો સૌથી પહેલા આપણે વાત કરવા જઈએ છે બેન્ડ માટે, તો બેન્ડની અંદર ટોટલ બે સબ ટોપિક્સ આપેલા છે. જેની અંદર ફર્સ્ટ કંઈક છે the anchorage value of band shall be taken as 4 times the diameter of the bar for each 45 degree. Means for the band anchorage length will be 4 times the diameter of bar which is used as the anchor bar, and this value is for each 45 degree band. Now second point is subjected to a maximum of 16 times the diameter of the bar. મીન્સ ફર્સ્ટ પોઈન્ટ અંદર જે કઈ બી વેલ્યુ આવે છે એ કોઈ પણ સંજોગોમાં 16 ટાઈમ્સ ધી ડાયામીટર ઓફ બાર તેનાથી વધવી જોઈએ નહીં. ફર્સ્ટ છે 4 ટાઈમ્સ ડાયામીટર ઓફ ધ બાર એન્ડ સેકન્ડ જે છે તે રહેશે મેક્સિમમ અપ ટુ 16 ટાઈમ્સ ધ ડાયામીટર ઓફ બાર. હવે જો વાત કરવા જઈએ હુક માટે, તો હુક માટે કે ક્લોઝ આપેલો છે that the anchorage value of a standard U type hook shall be equal to 16 times the diameter of the bar. Means the anchorage value should be equal to 16 times the diameter of the anchorage bar. Next is question number 32. What is M25? અહીંયા આગળ આ ક્વેશ્ચનની અંદર આપણને M25 માં M શું ઇન્ડિકેટ કરે છે અને 25 ઇન્ડિકેટ શું કરે છે તેવું પૂછેલું છે. તો M જે છે તે ડિફાઇન કરે છે મિક્સ ડિઝાઇન અને 25 ની વાત કરીએ તો 25 ડિઝાઇન કરે છે કેરેક્ટરિસ્ટિક સ્ટ્રેન્થ ઓફ કોન્ક્રીટ which is in Newton per mm square. Next is question number 33. Give reasons for using
પાર્શિયલ સેફ્ટી ફેક્ટર ફોર લોડ્સ. આ ક્વેશ્ચનનો આન્સર આપવા માટે આપણને પહેલા એ ખબર હોવી જોઈએ કે પાર્શિયલ સેફ્ટી ફેક્ટરનો મતલબ શું થાય છે. તો તેના માટે આ નાનો એવો ટચુકડો વિડીયો જુઓ. તો પાર્શિયલ સેફ્ટી ફેક્ટર જે છે તે વિધાઉટ યુનિટ, જેનો કોઈ યુનિટ નથી, એવો એક નંબર છે કે જે હંમેશા એક કરતાં કંઈક વધારે હોય છે, કે જેનો યુઝ જે છે એ મલ્ટીપ્લાય કરીને અથવા તો જે કંઈ બી આપણી પાસે વેલ્યુ છે તેને ડિવાઈડ કરીને આપણે ડિઝાઇન વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ. જેમ કે જો આપણે લોડની વાત કરતા હોય તો કેરેક્ટરિસ્ટિક્સ લોડને ડિઝાઇન લોડમાં કન્વર્ટ કરવા માટે આપણે મલ્ટીપ્લાય બાય 1.5 કરતા હોઈએ છીએ. સેમ ટુ સેમ ફોર ધ મટીરિયલની જો વાત કરવામાં આવે તો મટીરિયલની કેરેક્ટરિસ્ટિક સ્ટ્રેન્થને ડિવાઈડ કરવામાં આવે છે પાર્શિયલ સેફ્ટર ફોર મટીરિયલની મદદથી ફોર ફાઇન્ડિંગ આઉટ ડિઝાઇન વેલ્યુ. હવે વાત કરીએ તેના ટાઈપ્સની વાત કરીએ તો બે ટાઈપ છે ટોટલ, પાર્શિયલ સેફ્ટી ફેક્ટર ફોર લોડ્સ અને સેકન્ડ છે પાર્શિયલ સેફ્ટી ફેક્ટર ફોર ધ મટીરિયલ સ્ટ્રેન્થ. જો વાત કરવા જાય કોન્ક્રીટ માટે તો પાર્શિયલ સેફ્ટી ફેક્ટરની વેલ્યુ આવે છે 1.5 અને જો સ્ટીલ માટે વાત કરીએ તો વેલ્યુ આવે છે 1.15. આ બંને વેલ્યુ જે છે તે આપણને IS 456 માં ક્લોઝ નંબર 36.4 પેજ નંબર 68 ઉપર આપેલી. હવે શા માટે પાર્શિયલ સેફ્ટી ફેક્ટરનો યુઝ કરવામાં આવે છે? તો તેના માટે ફર્સ્ટ ઇઝ એરર ઇન લોડ અસેસમેન્ટ એન્ડ મોડિફિકેશન ઇન લોડ્સ. હવે જ્યારે સ્ટ્રક્ચરની ડિઝાઇન કરવામાં આવતી છે તો તેની પહેલા લોડનું એનાલિસિસ કરવામાં આવે છે કે બિલ્ડિંગ ઉપર કેટલો લોડ લાગે છે. તો ક્યારેક એવું બની શકે છે કે લોડ એસ્ટિમેશન્સમાં કોઈ જાતની એરર હોઈ શકે ખરા. તો આ એરર જે છે તેને નેગોશિએટ કરવા માટે આપણે પાર્શિયલ સેફ્ટરનો ફેક્ટરનો યુઝ કરતા હોઈએ છીએ કે જેથી કરીને આ કે બી એરર જે છે તેને આપણે રિમૂવ કરી શકીએ. નેક્સ્ટ ટોપિક છે પોસિબલ ઓવરલોડિંગ. હવે ધારો કે કોઈ કન્સ્ટ્રક્શન કરવાનું છે તમારે બિલ્ડિંગનું, તો તેની ડિઝાઇન પણ તમે પરફેક્ટ કરેલી છે, બધી વસ્તુ પરફેક્ટ છે, બટ આફ્ટર કન્સ્ટ્રક્શન ભવિષ્યમાં લોડિંગ જે છે કંઈક એક્સ્ટ્રા લોડ લાગે છે. તો તેવા સંજોગોમાં ફરીથી બેઝમેન્ટમાં કે ફૂટિંગમાં જે કંઈ બી ડિઝાઇન થઈ ગઈ છે તેમાં આપણે ફેરફાર કરી શકવાના નથી. તો એટલા માટે પહેલેથી જ તૈયારી રૂપે લોડને કંઈક એક્સ્ટ્રા લઈ લેવામાં આવે છે અને તેના માટે ત્યાં આગળ પાર્શિયલ સેફ્ટી ફેક્ટરનો યુઝ થાય છે. થર્ડ ઇઝ લોડ કોમ્બિનેશન્સ. જ્યારે પણ બિલ્ડિંગની ડિઝાઇન કરવામાં આવતી હોય છે ત્યારે અલગ અલગ લોડ કોમ્બિનેશન્સને કન્સિડર કરવામાં આવે છે. ક્યારેક એવું બની શકે છે કે લોડ કોમ્બિનેશન સિલેક્ટ કરવામાં કોઈ ભૂલ હોઈ શકે ખરા. તો એ ભૂલને નેગોશિએટ કરવા માટે આપણે પાર્શિયલ સેફ્ટી ફેક્ટરનો યુઝ કરતા હોઈએ છીએ. નેક્સ્ટ ઇઝ રિપીટેડ લોડિંગ. વોટ ઇઝ રિપીટેડ લોડિંગ? ક્યારેક કોઈક લોડ એવો હોય કે જેને એપ્લાય કરવામાં આવે છે, ફરીથી રિમૂવ કરવામાં આવે, ફરીથી એપ્લાય કરવામાં આવે, ફરીથી રિમૂવ કરવામાં આવે. તો તેવા લોડ્સને આપણે એઝ અ રિપીટેડ લોડિંગ તરીકે ઓળખતા હોઈએ છીએ. નોર્મલી જે કે મશીનરીઝના લોડિંગ્સ હોય છે તેમાં રિપીટેડ ટાઈપના લોડિંગ જોવા મળતા હોય છે. તો તેની અંદર જે કે બી ઇફેક્ટ જે થતી હોય છે આ ટાઈપના લોડ્સની એ જનરલ લોડિંગની ઇફેક્ટ કરતાં કંઈક વધારે ઇફેક્ટ તેને જોવા મળતી હોય છે. તો આ ઇફેક્ટ જે કંઈ બી એક્સ્ટ્રા છે તેને આપણે નેગોશિએટ કરવા માટે આપણે ત્યાં આગળ પાર્શિયલ સેફ્ટી ફેક્ટરનો યુઝ કરતા હોઈએ છીએ. એક રીતે આપણે એવું કહી શકીએ છીએ કે પાર્શિયલ સેફ્ટી ફેક્ટરનો યુઝ એરર્સને છુપાવવા માટે આપણે કરતા હોઈએ છીએ કે જેથી કરીને આવનારા સમયમાં લોડિંગ્સને કારણે કોઈ જાતનો આપણા સ્ટ્રક્ચરમાં પ્રોબ્લેમ જોવા મળે નહીં. Next is question number 34. What are the equations for MU limit for different grade of steel? અહીંયા આગળ આપણને આ ક્વેશ્ચન અંદર અલગ અલગ સ્ટીલના ગ્રેડ માટે MU લિમિટની વેલ્યુ પૂછવામાં આવેલી છે. તો તેના માટે ઓપન કરશું SP16 ટેબલ C ઓન પેજ નંબર 10. તો ત્યાં આગળ આપણને અલગ અલગ ગ્રેડ ઓફ સ્ટીલ માટે MU લિમિટ અને PT લિમિટની વેલ્યુઝ આપેલી છે. તો તેની મદદથી જો સૌથી પહેલા FE 250 સ્ટીલ ગ્રેડ માટે વાત કરીએ તો લખી શકાય કે MU લિમિટ ઇઝ ઇક્વલ ટુ 0.148 FCK ઇન્ટુ BD સ્ક્વેર. પછી જો વાત કરીએ ફોર સ્ટીલ ગ્રેડ 415 તો તેના માટે MU લિમિટ ઇઝ ઇક્વલ ટુ 0.138 ઇન્ટુ FCK BD સ્ક્વેર. અને લાસ્ટ વાત કરીએ ફોર ગ્રેડ FE 500 તો MU લિમિટ ઇઝ ઇક્વલ ટુ 0.133 FCK BD સ્ક્વેર. અહીંયા આગળ ટેબલની અંદર 0.149 ની ફરતે રાઉન્ડ કરેલું છે. કારણ એ છે કે અહીંયા આગળ પ્રિન્ટિંગ મિસ્ટેક છે. અહીંયા આગળ 0.149 ની બદલે 0.148 આવશે. તો આ વાત ખાસ ધ્યાન રાખવી. નેક્સ્ટ ઇઝ ક્વેશ્ચન નંબર 36. Where critical sections are taken for one way shear check and two way shear checks in
ફૂટિંગ. હવે આપણને ખબર છે એ રીતે જ્યારે પણ ફૂટિંગની ડિઝાઇન કરવામાં આવતી હોય છે ત્યારે 3 વખત ક્રિટિકલ સેક્શન લેવામાં આવે છે. પહેલી વખત કે જ્યારે તમે બેન્ડિંગ મોમેન્ટ ફાઇન્ડ આઉટ કરો છો ત્યારે, અને ત્યારે ક્રિટિકલ સેક્શન લેવામાં આવે છે કોલમના ફેસ ઉપર. સેકન્ડ ટાઈમ ક્રિટિકલ સેક્શન લેવામાં આવે છે જ્યારે તમે વન વે શિયર ચેક કરો ત્યારે, અને થર્ડ ટાઈમ ક્રિટિકલ સેક્શન સિલેક્ટ કરવામાં આવે છે જ્યારે તમે ટુ વે શિયર ચેક કરતા હોય ત્યારે. હવે અહીંયા આગળ આપણને ક્વેશ્ચનમાં વન વે શિયર ચેક અને ટુ વે શિયર ચેક વખતે કઈ જગ્યાએ ક્રિટિકલ સેક્શન લેવામાં આવે છે તે રિલેટેડ ક્વેશ્ચન કરેલ છે. તો જો સૌથી પહેલા વાત કરીએ ફોર વન વે શિયર ચેક, તો ઇન વન વે શિયર ચેક ક્રિટિકલ સેક્શન ઇઝ taken at the distance small d from the face of the column where small d is the effective depth of the footing. હવે જો ફિગરમાં બતાવેલા ફૂટિંગના પ્લાનને જોઈએ તો તેમાં જે રેડ કલરથી બતાવેલ એરિયા છે તે કોલમને ઇન્ડિકેટ કરે છે, અને તે કોલમના ફેસથી સ્મોલ ડી જેટલા એટલે કે ઇફેક્ટિવ ડેપ્થ ઓફ ફૂટિંગ જેટલા ડિસ્ટન્સ ઉપર ક્રિટિકલ સેક્શન લેવામાં આવે છે. નેક્સ્ટ ઇઝ two-way shear check. In two-way shear check, critical section is taken at distance d/2 from the face of the column. હવે જો ફિગરમાં બતાવેલા ફૂટિંગના પ્લાનને જોઈએ તો તેમાં રેડ કલરથી જે એરિયા બતાવેલો છે તે કોલમનો એરિયા છે, અને તેના ફેસથી d/2 જેટલા એટલે કે ઇફેક્ટિવ ડેપ્થના અડધા જેટલા ડિસ્ટન્સ ઉપર સેકન્ડ ક્રિટિકલ સેક્શન લેવામાં આવે છે કે જ્યારે તમારે two-way shear ચેક કરવો હોય ત્યારે. મેં ઓલરેડી યુટ્યુબ પર પેડ ફૂટિંગની ડિઝાઇન કઈ રીતે થાય છે તેને રિલેટેડ વિડીયો અપલોડ કરેલ છે. સાથે સાથે વન વે શિયર ચેક અને ટુ વે શિયર ચેક કઈ રીતે કરવામાં આવે છે, તેમાં ક્રિટિકલ સેક્શન કઈ રીતે લાવવામાં આવે છે, અને તેને રિલેટેડ અલગ અલગ ક્રાઇટેરિયાનું ડિસ્કશન ઓલરેડી મેં કરેલું છે કે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, અને તમે જે વિડીયો જોઈ રહ્યા છો તેની રાઈટ સાઈડ અપર કોર્નરમાં પણ તેની લિંક આપેલી છે. નેક્સ્ટ ઇઝ question number 37. Write XU maximum divided by D ratio for all grade of steel. આ ક્વેશ્ચન ની અંદર આપણને ડિફરન્ટ ગ્રેડ ઓફ સ્ટીલ માટે XU maximum by D નો રેશિયો પૂછેલો છે. તો તેના માટે ઓપન કરીશું IS 456-2000 ઓન પેજ નંબર 70. તો ત્યાં આગળ ફોર ડિફરન્ટ ગ્રેડ ઓફ સ્ટીલ આપણને XU maximum by D નો રેશિયો તરત જ ડાયરેક્ટલી આપેલો છે. તો વાત કરીએ ફોર Fe 250 તો XU maximum by D is equal to 0.53. નેક્સ્ટ વાત કરીએ ગ્રેડ ઓફ સ્ટીલ 415 માટે તો XU maximum divided by D is equal to 0.48. અને લાસ્ટ વાત કરીએ ફોર Fe 500 તો તેના માટે XU maximum divided by D is equal to 0.46. Next is question number 38. Where torsion reinforcement is provided in two-way slab. હવે અહીંયા આગળ આ ક્વેશ્ચન ની અંદર આપણને ટોર્શન રેઇન્ફોર્સમેન્ટના લોકેશન રિલેટેડ ક્વેશ્ચન પૂછવામાં આવેલ છે. જો બેઝિક વાત કરવા જઈએ તો ટોર્શન રેઇન્ફોર્સમેન્ટ ટુ વે સ્લેબની અંદર કોર્નર ઉપર બેઝિકલી પ્રોવાઈડ કરવામાં આવે છે, અને મેઇનલી જે કોર્નર પર પ્રોવાઈડ કરવામાં આવે છે કોર્નર સિમ્પલી સપોર્ટેડ હોવા જોઈએ, અને તેના પર જે કોઈ બી સ્લેબ્સની એજ મળતી હોય એ કન્ટિન્યુઅસલી ન હોવી જોઈએ. આ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. હવે નેક્સ્ટ જો તમે ટોર્શન રેઇન્ફોર્સમેન્ટ પ્રોવાઈડ નથી કરતા તો તેનું રિઝલ્ટન્ટ શું મળે છે, તો નોર્મલી ટુ વે સ્લેબની અંદર જે કે બી કોર્નર્સ હોય છે તે લોડિંગને કારણે ઉપરની બાજુએ ઉચકાઈ જતા હોય છે. તો આ ટાઈપનું ફેઇલર ન જનરેટ થાય તે માટેથી આપણે બેઝિકલી કોર્નર્સ પર ટોર્શન રેઇન્ફોર્સમેન્ટ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. હવે અહીંયા ખાસ વાત એક એવી ધ્યાનમાં રાખવાની રહેશે કે ટોર્શન રેઇન્ફોર્સમેન્ટ છે એ ક્યારેય પણ એવા ટુ વે સ્લેબના કોર્નર્સ પર પ્રોવાઈડ નથી કરવામાં આવતું કે જે કોર્નર ઉપર તમારા ટુ વે સ્લેબની એજીસ છે તે કન્ટિન્યુઅસ હોય, અને જો તે કન્ટિન્યુઅસ એજીસ જો મળતી હોય તો તેવા કોર્નર ઉપર કોઈ પણ સંજોગોમાં ટોર્શન રેઇન્ફોર્સમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવતું નથી. Next is question number 39. Give area of torsion reinforcement in two-way slab as per IS 456-2000. હવે અહીંયા આગળ આ ક્વેશ્ચનમાં આપણને ટોર્શન રેઇન્ફોર્સમેન્ટના એરિયા માટેના ક્રાઇટેરિયા પૂછવામાં આવેલા છે. તો તેના માટે ઓપન કરશું IS 456-2000 ક્લોઝ નંબર D1 ઓન પેજ નંબર 90. તો તેની અંદર ક્લોઝમાં સ્ટાર્ટિંગમાં આપણને રિગાર્ડિંગ પોઝિશન ઓફ ટોર્શન રેઇન્ફોર્સમેન્ટ કઈ ક્રાઇટેરિયાઝ આપવામાં આવેલા છે, અને આગળ જતા રિગાર્ડિંગ એરિયા ઓફ ટોર્શન રેઇન્ફોર્સમેન્ટ આપણને બે ક્રાઇટેરિયા ટોટલ આપેલા છે. જેના માટે ફર્સ્ટ કંઈક એ રીતે છે ધેટ ઇટ શેલ કન્સિસ્ટ ઓફ top and bottom reinforcement and each with layers of bar placed parallel to the sides of the slab and extended from the edges
a minimum distance of 1/5 of the shorter span. અહીંયા આગળ આપણને length of bar related criteria કંઈક આપવામાં આવેલા છે and it is extended from the edges a minimum distance of the 1/5 of the shorter span. જે કે બી shorter span ની length જે છે તેના પાંચમા ભાગ જેટલી લેન્થ આપણા ટોર્શન રેન્ફોર્સમેન્ટ ની રહેશે. તો લખી દઈએ તો લેન્થ ઓફ બાર ઇઝ ઇક્વલ ટુ 1/5 ઇન્ટુ શોર્ટર સ્પાન લેન્થ ઓફ સ્લેબ. સેકન્ડ ક્રાઇટેરિયા એ રીતે આપેલ છે that the area of reinforcement in each of these four layers shall be 3/4 of the area required for the maximum mid span moment in the slab. અહીંયા આગળ આપણને ટોર્શન રેન્ફોર્સમેન્ટ રિલેટેડ કંઈક ક્રાઇટેરિયા આપેલા છે that it shall be 3/4 of the area. 3/4 નો મતલબ થાય છે 3/4 3/4 of the maximum mid span moment in the slab. मतलब કે જે કે બી સ્લેબ છે તેનો મિડલ સ્પાન જે છે કે જ્યાં મેક્સિમમ બેન્ડિંગ મોમેન્ટ જનરેટ થાય છે તેને રેઝિસ્ટ કરવા માટે જે કે બી તમે રેન્ફોર્સમેન્ટ પ્રોવાઈડ કરેલું છે તેના 3/4 જેટલું ટોર્શન રેન્ફોર્સમેન્ટ તમારે પ્રોવાઈડ કરવું પડે. લખી દઈએ તો એરિયા ઓફ ટોર્શન રેન્ફોર્સમેન્ટ ઇઝ ઇક્વલ ટુ 3/4 ઇન્ટુ મેક્સિમમ રેન્ફોર્સમેન્ટ ઇન મિડલ સ્ટ્રીપ ઓફ ધ સ્લેબ. Next is most and very important question, different between one way slab and the two way slab. First topic જોઈએ તો the ratio of longer span to the shorter span is greater than or equal to 2. means જો one way slab માટે longer span અને shorter span નો રેશિયો લેવામાં આવે તો એ 2 અથવા તો 2 કરતા વધારે હશે. જ્યારે જો two way slab ની વાત કરીએ તો the ratio of longer span to the shorter span will be less than 2. એટલે કે two way slab ની અંદર longer span અને shorter span નો રેશિયો જે છે એ 2 કરતા ઓછો હશે. હવે ધારો કે જો longer span જે છે તેને તમે ly કહો છો અને shorter span ને જો તમે lx કહો છો તો one way slab માટે ly/lx નો રેશિયો greater than or equal to 2 થશે. જ્યારે two way slab માટે સેમ રેશિયો ly/lx is less than 2. નેક્સ્ટ જો વન વે સ્લેબ માટે વાત કરીએ તો સ્લેબ ઇઝ સપોર્ટેડ ઓન ઓનલી ટુ ઓપોઝિટ સાઇડ. સ્લેબની કોઈ બી બે ઓપોઝિટ ડિરેક્શન જે છે બે સામસામેની જે કોઈ પણ બે બાજુઓ છે તેમના પર આખા સ્લેબનું વજન જે છે મેઇનલી ટકેલો હોય છે. જ્યારે ટુ વે સ્લેબના વાત કરવામાં આવે તો સ્લેબ ઇઝ સપોર્ટેડ ઓન all the four sides of the two way slab. two way slab ની જે ચારે ચાર જે બાજુઓ છે લોંગર સ્પાન ની બે અને શોર્ટર સ્પાન ની બે આ ચારે ચાર બાજુઓ છે તે તમારા સ્લેબ ને સપોર્ટ કરતી હોય છે. and last is very important point in one way slab that the main reinforcement is provided in only one direction. मतलब કે તમારા one way slab ની અંદર main reinforcement તે માત્ર એક જ સાઈડ ઉપર પ્રોવાઈડ કરવામાં આવે છે અને તે હશે તમારો શોર્ટર સ્પાન. જ્યારે two way slab માં વાત કરવામાં આવે તો main reinforcement is provided in both the direction. मतलब કે તમારો જે two way slab છે તેની અંદર main reinforcement તમારું longer side ઉપર પણ પ્રોવાઈડ કરવામાં આવે છે અને સ્લેબ ની જે shorter direction છે તેના પર પણ તમારું main reinforcement પ્રોવાઈડ કરવામાં આવતું હોય છે. Thank you so much for watching my video. Like, share and comment, and yes, don't forget to give your suggestion. Thank you so much.